हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। शांति निकेतन यूट्यूब चैनल नी अंदर हूँ आप सर्वेनु हार्दिक स्वागत करूँ छूँ। आज आपणे समाजशास्त्रनी अंदर भारतनी मूलभूत सामाजिक संस्थाओ विषे परिचय मेळवीशुं। धोरण 11 भारतनी मूलभूत सामाजिक संस्थाओ विषे परिचय मेळवीए। विद्यार्थी मित्रों, अगाउना प्रकरणनी अंदर आपणे समाज, समुदाय, मंडळ, ज्ञाति अने वर्ग विषेनो अभ्यास करी चूक्या। हवे आ प्रकरणमां आपणे सामाजिक संस्थाओ विषे माहिती मेळवीशुं। समाजमां लग्न, कुटुंब, ज्ञाति जेवी विविध सामाजिक संस्थाओ छे। समाजशास्त्र सामाजिक संस्थानोनो अभ्यास करे छे। कोई पण व्यक्तिनुं जीवन अनियंत्रण रीते नहीं पण संस्थाकीय रीते माळखामां रहीने जीवाय ए व्यक्ति समाजना सभ्य तरीके जे कंई प्रवृत्ति करे छे ते विविध समाज संस्थाओ द्वारा ज शक्य बने छे। लग्न, कुटुंब, ज्ञाति जेवी संस्थाओ मानवीने प्रवृत्ति करवानी रीत पूरी पाड़े छे। मानवीनुं सामाजिकीकरण पण संस्थाओ द्वारा ज थाय छे। सामाजिक संस्थाओ समाज रचनानो पायो छे अने व्यक्ति अने समाजनी अनेक विविध जरूरियातो संतोषवाना प्रयत्नोमांथी ज सामाजिक संस्थाओनो उद्भव थयो छे। अने माटे ज भारतनी आ मूलभूत सामाजिक संस्थाओनो पायो पण ए रीते नंखायो छे। हवे जोईए सामाजिक संस्था। सामाजिक संस्थानी व्याख्या जोईए तो सामाजिक संस्था एक प्रस्थापित कार्य प्रणाली छे जे समाजमां लोकोनी परस्परनी भूमिका अने वर्तन करवानी रीत नक्की करी आपे छे। आवी वर्तननी रीतो लोकोनी जरूरियातो संतोषवामां मददरूप बने छे। तेथी ज मेकावेर अने पेजे सामाजिक संस्थाने समूह प्रवृत्तिनी प्रस्थापित कार्यप्रणाली तरीके ओळखावे छे। जॉन्स संस्थाना अमुक विशिष्ट प्रकारना सामाजिक संबंधोने लागू पड़ती धोरणात्मक रीत तरीके ओळखावे छे। विद्यार्थी मित्रों, संस्था चोक्कस कार्यप्रणाली अने कार्यप्रणालीनी लोकरीतिओ, लोकनीति अने सामाजिक धोरणों द्वारा प्रस्थापित थयेला होय छे। तेथी ज सर्वस्वीकृत अने तेना द्वारा लोकोनी जरूरियातोने संतोषी शकाय छे। हवे जोईए सामाजिक संस्थाना लक्षणो। प्रत्येक संस्थाने तेनी खास विशिष्टताओ होय छे अने बधी ज संस्थाओनी એ સામાજિક વિશિષ્ટતાઓ તરીકે ઓળખવામાં આવે છે। હવે જોઈએ સામાજિક સંસ્થાના લક્ષણો। પ્રત્યેક સંસ્થાને તેની કોઈ ખાસ વિશિષ્ટતા છે, એમ છતાંય સામાજિક સંસ્થાઓ અમુક સર્વસામાન્ય લાક્ષણિકતાઓ ધરાવે છે। એનું પહેલું લક્ષણ જોઈએ, વલણ અને વર્તનની ઢબ। સંસ્થા વ્યક્તિના વલણો અને વર્તનની ઢબ વ્યક્ત કરે છે। ફોર એક્ઝામ્પલ તરીકે જોઈએ તો કુટુંબમાં પરસ્પર પ્રેમ, વફાદારી, માનની લાગણી અને જવાબદારીઓનું વલણ વ્યક્ત થાય છે। આ વલણ અનુસાર કુટુંબના સભ્યોએ પારસ્પરિક વર્તનની ઢબ રચાય છે। આગળ જોઈએ સાંસ્કૃતિક પ્રતીકો। અમુક સંસ્થાઓ કે વિશિષ્ટ પ્રકારના એમના સાંસ્કૃતિક ચિહ્નો હોય છે, જેમ કે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજ એ રાજકીય સંસ્થાનું પ્રતીક છે। સાધન સગવડની અંદર જોઈએ તો સંસ્થાઓને કાર્ય કરવા માટે ખાસ સાધન સગવડો ધરાવે છે, જેને સંસ્થાના ઉપયોગના પાયા પર રચાયેલા સાંસ્કૃતિક લક્ષણ તરીકે ઓળખાવી શકાય છે। કુટુંબ માટે ઘર અને ધર્મ માટે મંદિરને આપણે ઓળખીએ છીએ। આગળ જોઈએ વર્તનના ધોરણો। સંસ્થાની લોકરીતિઓ, લોકનીતિઓ અને કાયદા સંકુલ છે।
विशिष्ट प्रकारना सामाजिक संबंधों ने लागू पड़ता वर्तन अने भूमिका ने मार्गदर्शन आपता धोरणोनी व्यवस्था छे। कुटुंबमां पति पत्नी अने संतानोना पारस्परिक संबंधोनी भूमिका नक्की करता धोरणो जोवा मळे छे। आगळ जोईए विचारसरणी। विचारसरणी ए विचारो अने मान्यता अने धोरणोनो समूह छे। ધોરણો એ વ્યક્તિને કઈ રીતે વર્તવું અને કઈ રીતે ન વર્તવું એ બાબતનો અભ્યાસ કરે છે। વિચારસરણી ધોરણોને પીઠબળ પૂરું પાડે છે। વિચારસરણી એ સંસ્થાની મૂળભૂત માન્યતાઓ રજૂ કરે છે। જોઈએ આપણે એકેશ્વરવાદ અને અનેકેશ્વરવાદ। હવે સૌ પ્રથમ આપણે જોઈએ કુટુંબ સંસ્થા। સંસ્થાનોની શરૂઆત કરીએ એમાં પહેલું જ જોઈએ કુટુંબ સંસ્થા। કુટુંબ એ સાર્વત્રિક સામાજિક સંસ્થા છે, જો કે અલગ અલગ સમયે અલગ અલગ સમાજોમાં કુટુંબનું સ્વરૂપ, રચના અને કાર્યમાં તફાવત હોય છે। મેકાવેનના અને પેના મતે કુટુંબ એ સ્પષ્ટ અને લાંબા સમયગાળા સુધી ટકી રહે એવા જાતીય સંબંધો ઉપર રચાયેલું જૂથ છે અને તેના દ્વારા બાળકોનું પ્રજનન અને ઉછેર શક્ય બને છે। કુટુંબની મુખ્ય બાબત એ છે કે જેમાં લગ્ન, લોહી અથવા દત્તકના સંબંધો દ્વારા અસ્તિત્વમાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી નોટબુકની અંદર નોંધજો કે કુટુંબ સંસ્થા વિશે કોણ કેવી વ્યાખ્યા આપે છે। તો કુટુંબમાં પહેલાં મેકાવેઈ કહે છે કે કુટુંબ એ સ્પષ્ટ અને લાંબા ગાળા સુધીનો જૂથ છે જે બાળકના પ્રજનન અને ઉછેરથી શક્ય બને છે। કુટુંબની મુખ્ય બાબત એ છે કે લગ્ન, લોહી અને દત્તક સંબંધો દ્વારા તે અસ્તિત્વમાં આવે છે। ઓગબર્ગના મતે કુટુંબ એ બાળકો વાળા કે બાળકો વગરના પતિ પત્નીનું બનેલું અમુક અંશે લાંબા ગાળાનું જૂથ છે। કિંગ્સલે ડેવિસ જણાવે છે, કુટુંબ એક એવું સામાજિક જૂથ છે કે જેના સભ્યો પ્રજનન પ્રક્રિયા દ્વારા એકબીજા સાથે જોડાયેલા હોય છે। વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણેય વ્યાખ્યાઓ તમારી લખી દેવાની, મેકાવેઈની, ઓગબર્ગનની અને કિંગ્સલે ડેવિસની। એને ત્રણેય એ પોતાના મંતવ્યો અલગ અલગ આપી અને કુટુંબ કોને કહી શકાય એ વસ્તુ ઉપર એ ભાર આપે છે કે કુટુંબ આપણે કોને કહી શકીએ કે જેની અંદર બાળકો હોય, પતિ પત્ની હોય અથવા તો બાળકો ન હોય, પતિ પત્ની હોય, જાતીય સંબંધો દ્વારા જોડાયેલા હોય એવા પરિવારને આપણે સામાન્ય રીતે કુટુંબ કહી શકીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ કુટુંબ સંસ્થાનો અર્થ અને સામાજિક સંસ્થાઓ વિશે પરિચય મેળવ્યો। હવે કુટુંબના લક્ષણો વિશે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું।